गुड मॉर्निंग स्टूडेंट। लास्ट टाइम आपणे रेखा चित्र कम्प्लीट करेलू, हवे आजे आपणे 11मो धोरणनो नवो चेप्टर स्टार्ट करीए। आपणा चेप्टरनुं नाम छे कॉम्प्लेक्स नंबर। आपणा चेप्टरनुं नाम छे कॉम्प्लेक्स नंबर, तो गुजरातीमां कहीए तो संकर संख्या। शुं आपणा चेप्टरनुं नाम छे शुं? कॉम्प्लेक्स नंबर, एने गुजरातीमां केवुं होय तो संकर संख्या। शंकर ने थोड़ा नाखी ने शंकर रियल नंबर संख्या पूरी थी, एनी आगळ तमे संख्या विशे विचारी शको नहीं, तो एनी आगळ विचार करीने बनावेली छे। तो के एने नेक्स्ट बनावेलू छे तो के कॉम्प्लेक्स नंबर, नेक्स्ट बनावेलू छे कॉम्प्लेक्स नंबर। तो आपणे भणी गया कॉम्प्लेक्स नंबर, एटले तमने खाली याद कराई दो के तमने रूट फोर, तो चार नो वर्गमूल टू थाय, तो रूट माइनस फोर, तो एनुं वर्गमूल मळे नहीं, आ मळे नहीं। तो आने आनुं सोल्यूशन करवा माटे संकर संख्या बनावी छे। आपणे कंईक त्या टॉपिकमां कंईक आડું આવેલું माइनस वन गुणिया फोर, तो आ शू बन फिर माइनस वन ने अपने कीधु आई स्क्वेर एट आयोटा, आने शू आयोटा टू फोर, तो आ शू बनी गयु टू आयोटा। आ रीत करेलू भाई गया है, हम टाइम वेस्ट करते नहीं। क्लियर? संकर संख्या एट के जे के रूट फाइव नु वर्गमूल है, रूट त्री वन बाय फोर घात है, माइनस वन नु वर्गमूल है, समथिंग आ टाइप नु होय। रूट वन रूट माइनस वन एने शुं कहेवाय? तो एने आई कहेवाय। एने आई छे नुं नाम शुं छे? तो के आई ओटा, आई ओ टी ए, आई ओ टा। क्लियर? आटली वस्तु क्लियर छे? तो माइनस वन नुं वर्गमूळ छे एने आई कहेवामां आवे छे, आई स्क्वेर छे एने माइनस वन कहेवामां आवे छे, आई क्यूब छे एने माइनस वन कहेवामां आवे, आई रीस टू फोर छे एने वन कहेवामां आवे। क्लियर आ वस्तु? એટલે આમાં તો આપણે આ બધું ભણી ગયા છે, એટલે ખોટો ટાઈમ વેસ્ટ કરતા નથી. ઓકે, ચાલો નેક્સ્ટ કરણી. ઓકે, બીજું જે આમાં કામનું છે હું ફટોફટ તમને કરાવતો જાઉં છું. ઓકે, ચાલો એક વસ્તુ જો, વર્ગમૂળ એ ગુણ્યા વર્ગમૂળ બી બરાબર વર્ગમૂળમાં એ બી, અત્યારે સાચું પડે જ્યારે એ અને બી પૈકી ઓછામાં ઓછું એક ધન અથવા તો શૂન્ય હોય. આ પણ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, એટલે આને છોડી દઈએ. ઓકે, ચલો જો ઉદાહરણ નંબર એક, આઈ ની ફોર એન પ્લસ થ્રી છે, આઈ ક્યુબ બની જવાનું છે, જે આ બધું આપણે સ્ટડી કરી ગયા છે, એટલે આમાં ટાઈમ વેસ્ટ કરતા નથી, એટલે આ તો તમને આવડતું જ. નેક્સ્ટ ઉદાહરણ બે, આપણને શોધવાનું કીધું છે સમેશન એન ઇઝ ઇક્વલ ટુ વન ટુ 200 આઈ રીસ ટુ એન, આજુ બની જશે આઈ પ્લસ આઈ સ્ક્વેર પ્લસ આઈ ક્યુબ અપ ટુ, આઈ ની કેટલી ઘાત બની ગઈ? તો 200 ઘાત. ક્લિયર? ઓકે, તો આ જે છે એ જીપી એટલે કે સમાન સમગુણોત્તર શ્રેણીમાં છે, જે પછી તમને ખબર નહીં પડે અત્યારે એનું સરવાળો કઈ રીતે થાય. ઓકે, તો ચાલો એનો સરવાળો. જીપી કઈ રીતે હોય? એ પ્લસ એને આર વડે ગુણો. જીપી તમે તમને શીખવાડી હતી આપણે વચ્ચે આવેલી ત્યાં કરીને, એને આર વડે ગુણો એટલે એ આર, એ આર સ્ક્વેર અપ ટુ એ આર રેસ ટુ એન માઇનસ વન. તો આમાં કુલ કેટલા પદ છે? તો કે કુલ પદ એન છે. એમાં પ્રથમ પદ કયું છે? તો કે પ્રથમ પદ એ છે. એમાં સામાન્ય ગુણોત્તર કેટલો છે? આમાં તફાવત ના આવ્યો, આમાં ગુણોત્તર આવે, આમાં ગુણોત્તર સામાન્ય ગુણોત્તર આર. તો એના સરવાળાનું સૂત્ર, તો કે એસ એન ઇક્વલ ટુ, તો કે એ આર રીસ ટુ એન માઇનસ વન અપોન આર માઇનસ વન, આર રીસ ટુ એન માઇનસ વન અપોન આર માઇનસ વન. સિમિલરલી આમાં જુઓ કે પ્રથમ પદ આઈ છે, કુલ પદ તો કે 200 છે, અને આઈ વડે ગુણો. જો આને પ્રથમ પદ ના આઈ વડે ગુણો તો આઈ સ્ક્વેર થશે, આઈ સ્ક્વેર ના આઈ વડે ગુણો તો આઈ ક્યુબ થશે, એટલે સિમિલરલી ત્યારે આમાં મૂકો તો શું બની જશે? એસ એન ઇઝ ઇક્વલ ટુ એસ એન
इक्वल टू ओके ओके आई आई रिश टू एन एन लेके बिस्टो माइनस वन सेटमा आई माइनस वन यार सोल कर दिया मुझे सिंपल आई नहीं बिस्टो का दले चार लोग गुणों से चार लोग गुणों का तो जीरो पर वन डाउन ले वन माइनस वन जीरो ले लोग मिले ओके चलो नेक्स्ट आपन आपने जो ही किया थे कि संख्या संख्या कई रीते दर्शाओ फोर प्लस फाइव आई होता जेमा जे आई गुणायेलो हो आई जे संख्या साथे गुणायेलो हो एने इमेजिनरी पार्ट कहेवामां आवे छे काल्पनिक भाग कहेवामां आवे छे जेमा आई गुणायेलो न हो एने केवो भाग कहेवामां आवे छे वास्तविक भाग कहेवामां तो आ संख्यामां वास्तविक भाग केटलो छे तो के वास्तविक भाग चार छे अने इमेजिनरी भाग केटलो छे तो इमेजिनरी भाग पांच तो नेक्स्ट आ एक जोईली एन छे ए होल नंबर नो उपगण छे होल नंबर छे पूर्णांक संख्या नो उपगण छे पूर्णांक संख्या ए समय संख्या नो उपगण छे समय संख्या ए रियल नंबर એટલે વાસ્તવિક સંખ્યાનો ઉપગણ છે અને વાસ્તવિક સંખ્યા એ સંકર સંખ્યાનો ઉપગણ છે અને સંકર સંખ્યા આગળ સ્ટોપ થઈ ગઈ છે ક્લિયર આ વસ્તુ ઓકે ચલો નેક્સ્ટ બે સંકર સંખ્યાની સામ્યતા બે સંકર સંખ્યાની સામ્યતા તો બે સંકર સંખ્યાને તમે સરખામણી સામ્યતા ક્યારે કહી શકો તો ધારો કે બે સંકર સંખ્યા આપેલી છે પહેલી આપેલી છે z1 x1 plus iota y1 z2 is equal to x2 plus iota y2 चलो अब ये संकर संख्या आपने कही थी z1 is equal to z2 ત્યારે જ કહી શકાય કે જો બંને ના રીઅલ પાર્ટ સમાન હોય અને બંને ના ઇમેજિનરી પાર્ટ સમાન z1 is equal to z2 ત્યારે જ કહી શકાય કે બંને ના રીઅલ પાર્ટ સમાન હોય અને બંને ના ઇમેજિનરી પાર્ટ સમાન કોઈ ક્લિયર એક વસ્તુ યાદ રાખ નેક્સ્ટ એક નોંધ આપેલી છે આપણે કે સંકર સંખ્યાનો શૂન્યેતર કાલ્પનિક ભાગ ધરાવે તેવા કિસ્સામાં અસમતાનો સંબંધ સાચો નથી એટલે ઉદાહરણ ધારો કે બે સંકર હવે ચાલો પહેલા એક ઉદાહરણ લઉં કે આપણી પાસે એક છે 8 અને એક છે 5 તો 8 મોટો કે 5 મોટો ચાલો એ આપણને ખબર છે તો આપણને ખબર છે કે 8 કરતા 5 મોટું ક્લિયર પણ હવે હું ને એમ કહી દઉં કે 8 પ્લસ આયોટા અને 5 પ્લસ આયોટા બંનેમાં આપણે એક એક આયોટા એડ કરી દીધો તો આમાં કોણ મોટું કે આ મોટું કે નાનું આવી કમ્પેરિઝન કરી શકાય નહીં અને બે સંકર સંખ્યા હોય એ નાની છે કે મોટી એ કહી શકાય નહીં ક્લિયર એટલે આમાં અસમતાનો સંબંધ દર્શાવી શકાય નહીં શા માટે ના દર્શાવી શકાય અસમતાનો સંબંધ શા માટે ન દર્શાવી શકાય આપણે હમણાં જોઈશું જો બે સંકર સંખ્યાનો સરવાળો કરવાનો કીધો હોય બે સંકર સંખ્યાનો સરવાળો કરવાનો કીધો હોય તો કઈ રીતે થાય તો કે બંને સંકર સંખ્યામાં રિયલ પાર્ટનો સરવાળો અને ઇમેજનરી પાર્ટનો સરવાળો થાય છે યાદ રાખજો આજે તમે ગુજરાત બોર્ડમાં ભણી ગયા છે એટલે ફટાફટ હું તમને સ્ટડી કરાવી દઉં છું કારણ કે પછી જે થિયરી ગુજરાત બોર્ડમાં નથી આવી એને આપણે ડીપ લઈશું સિમિલરલી બે સંકર સંખ્યાની બાદબાકી કરવાની કીધું હોય તો રિયલ પાર્ટની બાદબાકી ઇન્ટુ આયોટા ઇન્ટુ પ્લસ આયોટા ઇન્ટુ ઇમેજનરી પાર્ટની બાદબાકી કરવાની ઓકે ચલો બે સંકર સંખ્યાનો ગુણાકાર આ પણ તમારે ગુજરાત બોર્ડમાં કઈ રીતે ચલો અહીંયા હું કામ આપેલું છે ઝેડ વન ઇન્ટુ ઝેડ ટુ ઇઝ ઇક્વલ ટુ એક્સ વન પ્લસ આયોટા વાય વન એક્સ ટુ પ્લસ આયોટા વાય ટુ ઓકે ચાલો પેલા એક્સ વન અને એક્સ ટુ ગુણા છે એટલે શું બની જશે એક્સ વન એક્સ ટુ પ્લસ આયોટા વાય વન અને આયોટા વાય ટુ બની જશે એટલે શું બની જશે આયોટા સ્ક્વેર વાય વન વાય ટુ એને શું લખી શકાય આયોટા સ્ક્વેર એટલે તો માઇનસ વન બની જશે એટલે શું બની ગયું માઇનસ વાય વન વાય બીએફ ઓકે પ્લસ આયોટા આની સાથે ગુણા છે તો શું બની જશે આયોટા એક્સ ટુ વાય વન અને સિમિલરલી આયોટા એક્સ વન વાય ટુ એટલે કે આ આપણો
रियल पार्ट थी गो आप इमेजनरी पार्ट रियल पार्ट थी गो आप इमेजनरी पार्ट क्लियर ओके चलो नेक्स्ट हम भगाकार जो संकर संख्या भगाकार कई रीते कर सिस्टम प्रॉब्लम થાય છે એટલે હું કરી દઉં व्यवस्थित आए थे कोई एक विद्यार्थी ओके ओके चलो स्क्रीन कम्प्लीट दिखाई है ओके चलो हम जो संकर संख्या ना अपने भगाकार जो है सॉफ्टवेर में प्रॉब्लम थे
સ્વતંત્ર સંખ્યાનો ભાગાકાર કઈ રીતે થાય એની વાત કરીએ તો તો આ વસ્તુ કઈ રીતે આવી છે એની વાત કરી છે. ઓહો, તો બહુ પ્રોબ્લેમ થઈ છે આ સજ બને તો. સંકર સંખ્યાનો ભાગાકાર કઈ રીતે એની વાત કરી છે. આપણી પાસે બે સંકર સંખ્યા આપણને આપેલી છે કે ઝેડ વન ઇઝ ઇક્વલ ટુ એક્સ વન પ્લસ આયોટા વાય વન. બીજી સંકર સંખ્યા આપેલી છે ઝેડ ટુ ઇઝ ઇક્વલ ટુ એક્સ ટુ પ્લસ આયોટા વાય. ચલો એનો આપણે ભાગાકાર કરીએ. એનો ભાગાકાર કરશું તો શું આવશે? ઝેડ વન ના છેદમાં ઝેડ ટુ ઇઝ ઇક્વલ ટુ એક્સ વન પ્લસ આયોટા વાય વન ના છેદમાં એક્સ ટુ પ્લસ આયોટા વાય. હવે આપણે એક કામ કરીએ, એને છેદની કરણી લઈ લઈએ. છેદની કરણી શું થશે? એક્સ ટુ માઇનસ આયોટા વાય ટુ અને એક્સ ટુ માઇનસ આયોટા વાય ટુ. ઓકે, તો શું બની ગયું? તો કે જુઓ, અંશમાં આવું બની જશે એક્સ વન પ્લસ આયોટા વાય વન ઇન્ટુ એક્સ ટુ માઇનસ આયોટા વાય ટુ. ઓકે, એના છેદમાં આ બંનેનો ગુણાકાર થઈ જશે તો શું બની જશે? એક્સ સ્ક્વેર પ્લસ આયોટા, સંકર સંખ્યાનું કાર્તેજીય નિરૂપણ. કાર્તેજીય નિરૂપણ શું છે? આપેલી છે એની કરતા હું બીજી કોઈ સંકર સંખ્યા તમને સમજાવું. ધારો કે આપણને એક સંકર સંખ્યા આપેલી છે તો કે ટુ પ્લસ થ્રી આયોટા. ટુ પ્લસ થ્રી આયોટા નું કાર્તેજીયન નિરૂપણ કરવું છે. ઓકે, તો એના માટે આપણે પેલા લઈ લઈએ થોડું સંખ્યા રેખાની, સંખ્યા રેખા શું એક્સ અને વાય યામ પદ્ધતિ લઈ લઈએ. ઓકે ચાલો, તો આમાં આને તમારે બિંદુ ફોર્મમાં લખવાનું છે. બિંદુ ફોર્મમાં કઈ રીતે લખવાનું?
જે રિયલ પાર્ટ છે એને તમારે એક્સ એમ સમજવાનો છે, અને જે ઇમેજનરી પાર્ટ છે એને તમારે વાય એમ સમજવાનો છે. રિયલ પાર્ટ છે એને તમારે એક્સ એમ સમજવાનો છે, અને જે ઇમેજનરી પાર્ટ છે એ વાય એમ સમજવાનો. તો આપણે બિંદુ કયું બની ગયું, તો કે 2.3 બની ગયું. તો હવે 2.3 ક્યાં છે, તો એક્સ ઇઝ ઇક્વલ ટુ 2 અને વાય ઇઝ ઇક્વલ ટુ 3, એટલે એપ્રોક્સિમેટલી લગભગ અહીંયા છે. એપ્રોક્સિમેટલી અહીંયા છે. આ બિંદુ કયું બની ગયું, તો કે આને પી નામ આપી દઈએ, તો કે આ 2.3 આપણું બિંદુ બની ગયું. ક્લિયર? ઓકે, ચલો હવે ચલો આપણું બિંદુ થઈ ગયું. ઓકે, એને આ તમે ઉગમ બિંદુ સાથે જોડી ગયો, તો એ આ થીટા ખૂણો બનાવે છે. બિંદુને તમે ઉગમ બિંદુ સાથે જોડીને જે રેખાખંડ બને, તો રેખાખંડ એક્સ અક્ષની ધન દિશા સાથે કેટલો ખૂણો બનાવે છે, થીટા ખૂણો બનાવે. ઓકે, હવે આપણે હવે જુઓ કે આ જે રિયલ નંબર હતો એને આપણે કઈ એમ તરીકે લીધો, એક્સ એમ તરીકે લીધો, તો એક્સ એમ એક્સ અક્ષિસ ઉપર આવવાના. તો એક્સ અક્ષિસ છે એને આપણે રિયલ અક્ષિસ કહેવાની છે, અને કેવી કહેવાની છે, તો એને રિયલ એક્સિસ કહેવાની છે. અને જે વાય એક્સિસ છે એને ઇમેજનરી એક્સિસ કહેવાની છે. કઈ એક્સિસ કહેવાની છે? ઇમેજનરી. કેમ? કારણ કે આપણે ઇમેજનરી નંબર હતો એને વાય એક્સિસ ઉપર લીધેલો છે, અને જે રિયલ નંબર હતો એને એક્સ એક્સિસ ઉપર લીધેલો છે. ક્લિયર એટલી વસ્તુ? ઓકે, તો આ રીતે એનું કાર્ટેશિયન ફોર્મ દર્શાવવામાં આવે છે. આમાં બીજું કોઈ નવું નથી. એને બિંદુ ફોર્મમાં લઈ લેવાનું અને એને એક્સ અને વાય યામ સમતલમાં દર્શાવી દેવાનું છે. ઓકે, ચાલો હવે નેક્સ્ટ જુઓ કે સંકર સંખ્યાનો માનાંક, સંકર સંખ્યાનો માનાંક. ક્લિયર? ઓકે, તો સંકર સંખ્યાનો માનાંક કોને કહેવાય? સંકર સંખ્યાનો માનાંક કોને કહેવાય? તો જુઓ અહીંયા કે અહીંયા આપણી સંકર સંખ્યા હતી એક્સ પ્લસ આયોટા વાય વન, સોરી એક્સ પ્લસ આયોટા વાય. તો એને આપણે બિંદુ કયું લીધું હશે? એક્સ કોમા વાય આપણે બિંદુ લીધું છે, અહીંયા દર્શાવી દીધું. ઓકે ઓકે, તો આ અંતર છે એ કેટલું બની ગયું? આ અંતર એક્સ જેટલું અંતર થઈ ગયું, અને આ અંતર કોના જેટલું થઈ ગયું? તો આ અંતર વાય જેટલું. વસ્તુ તો સંકર સંખ્યાનો માનાંક કોને કહેવાય? તો સંકર સંખ્યાનો માનાંક છે તો એને મોડ ઝેડ વડે દર્શાવવામાં આવે. સંકર સંખ્યાના માનાંક કોના વડે દર્શાવવામાં આવે છે? સંકર સંખ્યાના માનાંકને મોડ ઝેડ વડે દર્શાવવામાં આવે. ઓકે, ચલો હવે નેક્સ્ટ વસ્તુ જુઓ તમે કે ઉગમ બિંદુથી સંકર સંખ્યાનું જે અંતર છે એને શું કહેવાય? ઉગમ બિંદુથી સંકર સંખ્યાનું અંતર, જે આપણે બિંદુ શું કહે, આ અંતરની જે લંબાઈ છે, આ જે લંબાઈ છે એને સંકર સંખ્યાનો માનાંક કહેવાય. એને શું કહેવાય? સંકર સંખ્યાનો માનાંક કહેવાય. બીજી રીતે તમે સમજો, બીજી રીતે હું તમને સમજાવું. કોઈ પણ સંખ્યાનું માનાંક જો, આ આપણી સંખ્યા રેખા છે, આપણું શિરો બિંદુ છે. અહીં સપોઝ કે 4 છે, અહીંયા -3 છે, અને અહીંયા -4 છે. તો તમે -4 નો માનાંક લ્યો, 4 નો માનાંક લ્યો, તો એ 4 જ આવે. -4 નો લ્યો કે +4 નો લ્યો, તો માનાંક કેટલો આવવાનો છે? તો કે 4 જ આવવાનો છે. એટલે વસ્તુ ક્લિયર પહેલા. ઓકે, તો આ માનાંક લીધો એનો મિનિંગ શું થાય? આ માનાંક -4 નો માનાંક 4 આવે એનો મિનિંગ શું થાય? તો એનું મૂલ્ય 4 છે. એનો મિનિંગ શું થાય? એનું મૂલ્ય 4 છે. મૂલ્ય 4 છે એટલે એનો મિનિંગ શું થાય? કે એ 0 થી 4 એકમ અંતરે દૂર આવેલું છે. એનું મૂલ્ય 4 છે એનો મિનિંગ શું થાય? કે 0 થી 4 એકમ અંતરે દૂર આવેલું છે. એનો બીજો કોઈ મિનિંગ નથી. સિમ્પલ અને સાદો મિનિંગ છે. આટલી વસ્તુ ક્લિયર? કે મૂલ્ય 4 થાય એ એનો સિમ્પલ મિનિંગ છે, બીજો એનો કોઈ મિનિંગ છે નહીં. ચલો તમે અહીંયા આમ લ્યો કે ચલો -3 નો માનાંક 3 છે, તો એનો મિનિંગ શું થાય? એનું મૂલ્ય 3 છે. મૂલ્ય 3 છે એનો મિનિંગ શું થાય? કે એ 0 થી 3 એકમ અંતરે દૂર આવેલી છે. -3 અને 0 વચ્ચેનું અંતર 3 દર્શાવે છે. તો સિમિલરલી કે અહીંયા આપણે બે એક્સિસ છે, બે યામ છે, તો સંકર સંખ્યાનો માનાંક તો આપણે કોને લેવાનું છે? તો ઉગમ બિંદુથી એનું અંતર માપવાનું છે. હવે જુઓ આપણને ખબર છે, આને આપણે આમ લંબાવી દઈએ તો આ કાટકોણ ત્રિકોણ બનાવે. આ જે અંતર છે એ 2 જેટલું છે, આ જે અંતર છે એ 3 જેટલું છે, આ અંતર છે એ 2 જેટલું છે, આ અંતર 3 જેટલું છે. તો પાયથાગોરસનો નિયમ મૂકો તો આ શું બની જાય? તો કે
जेनो वर्ग प्लस त्रण नो वर्ग एटले आ शुं बनी गयुं तो के वर्गमूळ में त्रण नो वर्ग नौ ने बे नो वर्ग चार बने नो सरवाळो थे वर्गमूळ में थे क्लियर तो के आटली वस्तु क्लियर थी गई संकर संख्या ना मानांक मीनिंग शू थे तो एक अंतर दर्शाए जुओ कि आ एक्स है आ वाई है पाइथागोरस में ते प्रमेय मूको तो आ सीम्पली एक्स स्क्वेर प्लस वाई स्क्वेर एट संकर संख्या ना मानांक एट मोड जेड इज इक्वल टू अंडर रूट एक्स स्क्वेर प्लस वाई स्क्वेर क्लियर ओके हम जुओ बीजी वस्तु एक मिनट हूँ नवी ड्रॉ कर दो संकर संख्या ना मानांक क्लियर हम जुओ चलो नेक्स्ट हम जो आ संकर संख्या ना खूणांक कई रीते कंसिडर करवामां आवे छे संकर संख्या ना खूणांक ओके चलो अने हुं तमने सपोज के आपणा आ एक्स अने वाई एक्सिस छे आपणी रियल एक्सिस छे आ इमेजनरी एक्सिस छे अहींया कोई बिंदु पी आवेलुं छे आ सपोज के कोई बिंदु पी छे अने अहींया एक्स संकर संख्या जे आ ओपी छे के उगम बिंदु अने संकर संख्या उपरथी जे बिंदु मेळवेलु छे एटले के ओपी रेखाखंड वास्तविक एक साथे तो के धन दिशा में जे खूणो बनावे जे धन दिशा में जे खूणो बनावे तो के थीटा खूणो बनावे एने संकर संख्या नो कोणांक तरीके ओळखवामां आवे छे एने संकर संख्या नो कोणांक तरीके ओळखवामां आवे ओके चलो हवे आने आपणे आम लंबाई जोईए तो आ शुं बनी गयो आ काटकोण त्रिकोण बनी गयो एक्स छे अने आ वाई छे तो एनो टेन थीटा शुं थशे तो टेन थीटा शुं बनी जशे तो के वाई बाई एक्स तो थीटा शुं बनी गयो तो के टेन इनवर्स y by x સાચું બની ગયો તો કે tan ઇનવર્સ y by x ક્લિયર એને શું કહેવાય તો કે એને સંકર સંખ્યાનો ગુણાંક કહેવામાં આવે છે એ વસ્તુ ક્લિયર થીટા ઇઝ ઇક્વલ ટુ tan ઇનવર્સ y by x કઈ રીતે આવેલું છે ઓકે હવે જોવાનું છે આપણે ધ્રુવીય નિરૂપણ હવે આપણે જોવાનું છે ધ્રુવીય નિરૂપણ જો ઈ ध्रुवीय निरूपण नो मीनिंग शुं छे ध्रुवीय निरूपण के संकर संख्या छे आ झेड इज इक्वल टू एक्स प्लस आयोटा वाई एने बीजा स्वरूप में आ रीते लखी शकाय झेड इज इक्वल टू आर कोस थीटा प्लस आयोटा साइन थीटा तो कई रीते चलो तो आ थीटा खबर छे काटकोण त्रिकोण खबर छे आ शुं बनी गयो आपणुं तो आपणुं आ अंडर रूट एक्स स्क्वेर प्लस वाई स्क्वेर बनी गयुं ने तो चलो cos थीटा ने sin थीटा मेळवो तो cos थीटा શું થઈ ગયું cos थीटा इज इक्वल टू cos थीटा इज इक्वल टू तो કે x ના છેદમાં અંડર રૂટ x² + y² ઓકે એના ઉપરથી શું x મળી જાય તો x इज इक्वल टू અંડર રૂટ x² + y² cos थीटा સિમિલરલી sin थीटा મેળવો તો sin थीटा બરાબર શું થાય તો કે y અંડર રૂટ x² + y² એના ઉપરથી શું બની ગયું તો કે y is equal to under root x square plus y square to cos હવે કામ કરીએ અહીંયા આપણે under root x square plus y square છે ને એને r કહી દઈએ under root x square plus y square ને એને શું કહી દઈએ r તો આ શું બની ગયું r cos theta અને આ શું બની ગયું r sin theta હવે સંકર સંખ્યા જે આપણી કહી હતી z is equal to x
प्लस आयोटा वाय एक्स जगह ते आर कोस थीटा मूकी दियो वाई नी जगह ते आर साइन थीटा मूकी दियो तो आर कॉमन कर शू बनी गये तो कोस थीटा प्लस आयोटा साइन थीटा आ गय आर इज इक्वल टू शू तो अंडर रूट एक्स स्क्वेर प्लस वाई स्क्वेर थीटा इज इक्वल टू शू तो टेन इनवर्स y by x છે એટલે r શું છે આ તો એને બીજી ભાષામાં કહેવાય તો એ સંકર સંખ્યાનો માનાંક છે આ તે વસ્તુ ક્લિયર ઓકે અને કોણાંકનો બીજો નિયમ યાદ રાખજો કે -π થી π ની વચ્ચે આવે કોણાંકનો બીજો નિયમ -π થી હમણાં આવશે એટલે હું તમને સમજાવી દઈશ કે ઓકે ચાલો હવે જોવાનું છે સદિશ નિરૂપણ એ આપણે કોઈ અત્યારે કામનું નથી સદિશ ભણવું પડશે એની માટે હવે જોવાનું છે ઘાતાંકીય સ્વરૂપ ઘાતાંકીય સ્વરૂપ કે z is equal to i iota y છે એને તમે લખી શકો r r cos theta plus iota sin theta ઘાતાંકીય સ્વરૂપમાં લખવું હોય તો તમારે લખવું પડે આર ઇન્ટુ ઈ રીસ ટુ આયોટા થીટા જ્યાં યાદ રાખજો કે આ વસ્તુ આની જગ્યાએ શું લખેલું છે ઈ રીસ ટુ આયોટા થીટા ઈ રીસ ટુ આયોટા થીટા ઇઝ ઇક્વલ ટુ શું થાય તો કે કોસ થીટા પ્લસ આયોટા સાઈન થીટા કોસ થીટા પ્લસ આયોટા સાઈન થીટા તમને એમ કીધું હોય કે ચલો e રીસ ટુ i pi તો તમારે થીટા ની જગ્યાએ શું મૂકવાનું છે pi તો શું બની ગયું cos pi plus iota sin pi એટલે થીટા ની જગ્યાએ જે ખૂણો આપેલો હોય તમને સપોઝ કેમ કીધું હોય કે e રીસ ટુ માઇનસ iota 3 ઓકે આપણે લઈ લઈએ કે pi by 6 તો તમારે શું સમજવાનું છે ઓકે e રીસ ટુ આયોટા માઇનસ 5 બાય 6 e રીસ ટુ આયોટા માઇનસ 5 બાય 6 એટલે આના ઉપરથી શું થઈ જશે ઓકે e રીસ ટુ સોરી cos માઇનસ 5 બાય 6 પ્લસ આયોટા sin માઇનસ 5 બાય 6 cos માઇનસ 5 બાય 6 એટલે 5 બાય 6 બની ગયો એટલે રૂટ 3 બાય 2 માઇનસ પેલી વસ્તુ ઉદાહરણ ત્રણ જુઓ તો એમાં શું છે તમે કીધું છે એક્સ પ્લસ એક્સ અને વાય છે તો તમારે શું કરવાનું છે માત્ર આને આના છેદમાં લઈ લેવાનું એમાં કરણી દીધી એ રીતે કરણી લઈને એને કરવાનું સિમ્પલ છે ઉદાહરણ ચાર પણ સિમ્પલ છે એટલે એમાં આપણે ટાઈમ વેસ્ટ કરતા નથી ઉદાહરણ પાંચ જુઓ ઉદાહરણ પાંચમાં શું કીધું છે એને ઉદાહરણ પાંચ માટે એનું તો કે r is equal to 4 આપેલું છે અને એનો કોણાંક એટલે થીટા is equal to pi by 5 pi by 6 આપેલું છે તો સંકર સંખ્યા છે સંકર સંખ્યા શું હોય તો કે r into cos theta plus iota sin theta તો શું બની જશે તો કે 4 theta બરાબર મૂકો તો cos 5 pi by 6 plus i sin 5 pi by 6 હવે તો તમને સિમ્પલ આવડે છે cos 5 by 6 શું બનશે માઇનસ રૂટ 3 બાય 2 બનશે અને આયોટા 1 બાય 2 બનશે અને સિમ્પલી સોલ્વ કરી દો ત્યાં પછી જશે તો માઇનસ 2 રૂટ 3 પ્લસ 2 આયોટા માઇનસ 2 રૂટ 3 પ્લસ 2 આયોટા ક્લિયર આ ઉદાહરણ નંબર 5 હવે ઉદાહરણ નંબર 6 અને શું કીધું છે 3 પ્લસ 2 આયોટા સાઈન થીટા અને 1 માઇનસ 2 આયોટા
साइन थीटा ये शुद्ध काल्पनिक थाय शुद्ध काल्पनिक कोने कहेवाय जो आ शब्द समझो शुद्ध काल्पनिक संख्या कोने कहेवाय तो धारो के आ आपने अहीं जो अहीं जो 2 प्लस 3 आयो बाकी तो आ छे એમાં વાસ્તવિક ભાગ છે અને કાલ્પનિક બંને ભાગ છે પણ હવે આ સંખ્યા જો હું એમ લખું કે 3 આયોટા મેં આ લખું ખાલી કે 2 જો આ છે ખાલી સંકર સંખ્યા છે આ છે શુદ્ધ કાલ્પનિક છે આમાં માત્ર અને માત્ર કાલ્પનિક ભાગ છે અને આ છે શુદ્ધ વાસ્તવિક છે આ કેવી છે તો કે શુદ્ધ વાસ્તવિક સંખ્યા છે क्लियर ओके तो शुद्ध काल्पनिक संख्या है शुद्ध काल्पनिक संख्या એટલે એમાં શું છે એનો વાસ્તવિક ભાગ 0 થશે ઓકે તો આમાં વાસ્તવિક ભાગ શોધવો હોય તો પહેલા તો શું કરવું પડશે આનો લોગ લેવો પડશે તો 1 2 આયોટા sin થીટા અને 1 2 આયોટા sin થીટા અને લોગ લેશો અને ગુણાકાર કરશો એટલે આ રીતનો બની જશે વાસ્તવિક ભાગ આવશે 3 4 sin² થીટા એના છેદમાં 1 4 sin² થીટા વાસ્તવિક ભાગ કેવો થવો જોઈએ 0 થવો જોઈએ વાસ્તવિક ભાગ 0 ક્યારે થાય તો કે જ્યારે અંશ 0 થાય ત્યારે 0 થાય અંશ ક્યારે 0 થાય તો કે અહીંયા શું આવી ગયું તો કે sin થીટા ઇઝ ઇક્વલ ટુ પ્લસ ઓર માઈનસ √3/2 પ્લસ ઓર માઈનસ √3/2 ક્લિયર ઓકે તો sin θ is equal to plus or minus root 3 by 2 ક્યારે આવે એટલે sin is equal to plus or minus pi by 2 થાય ત્યારે એના પર શું મળી ગયું θ is equal to તો કે n pi plus minus pi by 3 આ રીતે એને મેળવવામાં આવે છે ઓકે તો હવે આજનો લેક્ચર આપણે અહીંયા સુધી રાખીએ અને નેક્સ્ટ ટાઈમ આપણે આગળની આ સંકર સંખ્યાની અનુબંધ સંકર સંખ્યાના બધી જે આપણે થિયરી છે એ સ્ટાર્ટ કરીશું